ભોળેનાથ રે ભોળેનાથ રે મેં જોઈ તારી શક્તિ રે ભક્તિમાં અનેરી મસ્તી રે। તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી ટેકમાં। તમે વિડીયોની શરૂઆતમાં જો મહાદેવનો 3D સ્ટેટસ જોયું દોસ્તો, જેની અંદર આપણને આશીર્વાદ મળી રહ્યો હતો। ખૂબ જ સુંદર મજાનો અત્યારે હાલ ઇન્સ્ટાગ્રામની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે તેવું સ્ટેટસ આપણે આજે બનાવતા શીખવાના છીએ। તો દોસ્તો વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો તેને સબસ્ક્રાઇબ કરી લો ને હજી તેની બાજુના બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। તો દોસ્તો આપણે આ સ્ટેટસને ક્રિએટ કરવા માટે આપણે એક એપ્લિકેશનની જરૂરત પડશે જેનું નામ છે મોશન લીપ। ઠીક છે દોસ્તો, અને આ એપ્લિકેશન દોસ્તો તમને ક્રોમ બ્રાઉઝરની અંદરથી મળી જશે અને આપણે તેની લિંક આપણે ટેલિગ્રામની ચેનલ પર અપલોડ કરી રહ્યા છીએ। ઠીક છે દોસ્તો, મારી ટેલિગ્રામ ચેનલમાં જઈને તમે તેને ડાઉનલોડ કરી શકો છો। દોસ્તો આપણી જે મોશન લીપ એપ્લિકેશન છે તેની એક કન્ડિશન છે દોસ્તો કે તમારા મોબાઈલનું એન્ડ્રોઈડ વર્ઝન 7 થી વધારે હોવું જોઈએ, મતલબ તે 7 થી વધારે તમારું તે વર્ઝન હોવું જોઈએ તો જ તમે આ મોશન લીપ એપનો ઉપયોગ કરી શકો છો। દોસ્તો જેવી તેને તમે ડાઉનલોડ કરીને તેને ઓપન કરશો તો દોસ્તો તમારે કોઈ પરમિશન માંગવામાં આવે તો તેને તમારે એલાઉ કરી દેવાની છે। ત્યારબાદ દોસ્તો આવું ઇન્ટરફેસ તમારી સામે આવી જાય ત્યારબાદ તમારે પ્લસ આઇકન પર ક્લિક કરી લેવાનું છે જ્યાં ક્રિએટ લખેલું છે। ઠીક છે દોસ્તો, ત્યારબાદ દોસ્તો અહીંયાથી આપણે એક ઇમેજ લેવાની છે દોસ્તો મહાદેવના લિંકવાળી। તો દોસ્તો આ સ્ટેટસની અંદર હું જે મટીરિયલનો યુઝ કરવાનો છું દોસ્તો તે દરેકની લિંક હું મારા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે તેને ડાઉનલોડ કરી શકો છો। તો તમે દોસ્તો જુઓ હું આ ઇમેજ અહીંયા લઈ રહ્યો છું, તમે અહીંયા જોઈ શકો છો। ત્યારબાદ દોસ્તો આપણે કરવાનું છે શું, આની અંદર આપણે થોડું એનિમેટ કરવાનું છે। તેના માટે દોસ્તો તમે જો આજે એનિમેટ લખ્યું છે ત્યાં ક્લિક કરીશું। ત્યાં ક્લિક કર્યા બાદ દોસ્તો તમે જો અહીંયા તમને જે પાથ લખેલું દેખાય છે ત્યાં ક્લિક કરી લેવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ દોસ્તો આપણને જે અહીંયાથી વોટર દેખાય છે ત્યાં દોસ્તો આપણે આ રીતે લાઇનિંગ ખેંચી દેવાની છે। દોસ્તો તમે જેવું ત્યાં લાઇનિંગ ખેંચશો આ બે બાજુ આપણે એક લાઇનિંગ ખેંચી લેવાની છે દોસ્તો। તમે જોઈ લો આ રીતે તમે જેવું ત્યાં લાઇનિંગ ખેંચો છો તેનાથી શું થશે, આની અંદર જે વોટર છે તે ઓટોમેટિકલી વહેવા લાગશે, તમે દોસ્તો જોઈ શકશો આ રીતે। ઠીક છે દોસ્તો, તો દોસ્તો આપણું વોટર તો અહીંયા વહેવાનું શરૂ થઈ ગયું છે, પરંતુ તેની સાથે સાથે આપણું જે ભગવાનનું શિવલિંગ છે તે પણ આમાં વહેતું હોય તેવું લાગે છે। તો દોસ્તો આપણે તેને સ્ટોપ કરવા માટે તમે દોસ્તો જો આ બાજુ તમે સાઈડમાં જશો તો તમને અહીંયા ફ્રીજનું ઓપ્શન દેખાશે। તો તે ફ્રીજ ઉપર ક્લિક કરીને દોસ્તો આપણે જે ફ્રીજ કરીશું તે ત્યાંથી હલશે નહીં, તમે દોસ્તો જોઈ લો આ રીતે તેને કરી લેવાનું છે દોસ્તો। તમે જોઈ લો તે હલશે નહીં, તો આપણે બધું જે નથી હલવા દેવું પાણીની અંદર તેને દોસ્તો આ રીતે આપણે સેટ કરી લેવાનું છે, બધું સિલેક્ટ કરી લેવાનું છે। ઠીક છે દોસ્તો, તમે દોસ્તો જોઈ લો તો હું સિલેક્ટ કરી રહ્યો છું તો ત્યાં હલશે નહીં, તેને એકદમ સ્ટોપ રહેશે, તમે દોસ્તો અહીં જોઈ શકશો। તો સૌથી પહેલાં તેને સિલેક્ટ કરી લો આ રીતે, ત્યારબાદ દોસ્તો તમને તેને પ્લે કરીને બતાવો। તો દોસ્તો આપણું ખાલી વોટર છે તે જ અહીંયા હલશે અને આપણું જે શિવલિંગ છે અને આ જે પથ્થરો દેખાય છે ત્યાંથી હલશે નહીં, જોયું દોસ્તો। ત્યારબાદ દોસ્તો અહીંયાથી ઓકે કરીને બહાર આવી જઈશું। ત્યારબાદ દોસ્તો તમે જો જે સ્કાય લખ્યું છે ત્યાં ક્લિક કરીને તમે અહીંયાથી દોસ્તો જુદા જુદા સ્કાય પણ લઈ શકો છો, તમે દોસ્તો જોઈ શકો છો, તમને જે સારું લાગે તે સ્કાય પણ અહીંયાથી લઈ શકો છો। પરંતુ હું દોસ્તો આની અંદરથી એક અલગ પ્રકારનું સ્કાય લેવાનો છું, વાદળ, તમે જોઈ શકશો દોસ્તો। આ બધા જ તમને અહીંયાથી મળી જશે, ફક્ત તમારે તેને આ રીતે ક્લિક કરશો એટલે તે ડાઉનલોડ થશે ને ડાઉનલોડ થાય ત્યારબાદ તમે તેનો ઉપયોગ કરી શકો છો, તમે જોઈ શકશો। ઠીક છે દોસ્તો, તો આ જે સ્કાય મને ખૂબ જ સારું લાગી રહ્યું છે તો આ સ્કાય હું અહીંયાથી લઈ રહ્યો છું। ઠીક છે દોસ્તો, ત્યારબાદ હવે આપણે આની અંદર વધારે કોઈ એડિશન કરવાનું નથી, ફક્ત અહીંયા સુધી આપણે આમાં કાર્ય કરવાનું છે। ત્યારબાદ આપણે તેને અહીંયાથી કરી લેવાનું છે એક્સપોર્ટ। અને દોસ્તો હવે પછીની જે આગળની પ્રોસેસ છે તે આપણે કરીશું કાઇન માસ્ટરની અંદર। ઠીક છે દોસ્તો, તો આની અંદર તમે દોસ્તો જે કોઈ સાઇઝ રાખવા માંગતો તે સાઇઝ તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો। ત્યારબાદ તેને નીચે લખ્યું છે ડ્યુરેશન, તો ડ્યુરેશનને દોસ્તો આપણે 30 કરી લેવાનું છે, કારણ કે આપણે સ્ટેટસ 30 સેકન્ડનું જ બનાવવાના છીએ। ત્યારબાદ તેની જે ક્વોલિટી છે તેને દોસ્તો ફૂલ કરીને 1080 પિક્સલ કરી લેવાનું છે। ત્યારબાદ તેને અહીંયાથી કરી લેવાનું છે એક્સપોર્ટ। દોસ્તો અહીં 100% થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોવાનું છે, એટલે આપણું આ ઇમેજ અહીંયાથી વિડીયો આપણો થઈ જશે એક્સપોર્ટ અને ઓટોમેટિકલી આપણે ગેલેરીમાં સેવ થઈ જશે। ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું કાઇન માસ્ટરની અંદરથી। ઠીક છે દોસ્તો, તો હવે આપણે ઝડપથી આને ડાઉનલોડ કરીને કાઇન માસ્ટરની એપ્લિકેશનની અંદર જઈએ। તો દોસ્તો આપણે કાઇન માસ્ટરની એપ્લિકેશનને ખોલી લીધી છે, ત્યારબાદ પ્લસ આઇકન ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયાથી હું 1:1નો રેશિયો લઈ રહ્યો છું, તમે 9:16નો રેશિયો લઈ શકો છો, પરંતુ અહીંયા 1:1નો લઈ રહ્યો છું। ઠીક છે દોસ્તો, ત્યારબાદ આપણે કરવાનું છે શું, આપણે મોશન લીપમાંથી અત્યારે જે વિડીયો એક્સપોર્ટ કર્યું છે તેને દોસ્તો આપણે મીડિયામાં જઈ અને સૌથી પહેલાં લઈ લેવાનો છે। ઠીક છે દોસ્તો, તો તમે જો દોસ્તો મારો વિડીયોથી હું અહીંયા લઈ રહ્યો છું, ત્યારબાદ તેને કરી લઈએ ઓકે, એટલે આપણો વિડીયોથી અહીંયા 29 સેકન્ડનો આવી ગયો છે।
ત્યારબાદ આપણે જવાનું છે લેયરમાં ગયા બાદ જવાનું છે મીડિયામાંથી જઈને દોસ્તો આપણે એક પીએનજી લેવાની છે તે હું સૌથી પહેલાં લઈ લઉં. ઠીક છે દોસ્તો, આમાં હું જે મટીરિયલનો યુઝ કરીશ દોસ્તો તે દરેકની લિંક હું મારા વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. તો દોસ્તો આ આપણી પીએનજી અહીંયા આવી ગઈ છે, તમે દોસ્તો જોઈ શકશો. આ પથ્થરવાળી તો તેને દોસ્તો આ થોડી ઝૂમ કરી અને તેને વ્યવસ્થિત રીતે અહીંયા ગોઠવી દેવાની છે. અહીંયા તમે દોસ્તો જોઈ શકશો. ત્યારબાદ તેને દોસ્તો ખેંચીને આપણા સ્ટેટસ જેટલી લાંબી કરી લેવાની છે. ત્યારબાદ શરૂઆતમાં જવાનું છે. ત્યારબાદ ફરીથી આપણે લેયરમાં જવાનું છે, મીડિયામાં જવાનું છે અને આપણે એક આપણી પીએનજી લેવાની છે, આપણી ઇમેજની, જે તમારે સૌથી પહેલાં બનાવી લેવાની છે તમારા ફોટામાંથી પીએનજી. ઠીક છે દોસ્તો, જો તમને ફોટામાંથી પીએનજી બનાવતા ન આવડતું હોય તો તેનો વિડીયો આપણે બનાવેલો છે, જે આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે જોશો એટલે તમને આવડી જશે. રિમૂવ બીજીની મદદથી તમે દોસ્તો તમારી કોઈ પણ ઇમેજને પીએનજી કરી શકો છો. તો દોસ્તો મારી ઇમેજ અહીં આવી ગઈ છે, તમે જોઈ શકશો દોસ્તો. તેને આપણે અહીંયા વ્યવસ્થિત રીતે આ રીતે ગોઠવવાના છે, તમે દોસ્તો જોઈ લો. આ મેં ગોઠવી દીધી, પરંતુ દોસ્તો આની અંદર આ થોડુંક ડુપ્લિકેટ હોય તેવું લાગી રહ્યું છે, એટલે આપણે એક પડછાયો લેશું. તો તેના માટે શું કરીશું દોસ્તો, હવે આને આપણે ઓકે કરી લઈએ અને આપણું સ્ટેટસ જેટલું લાંબુ છે તેટલું આને ખેંચીને આપણે ઇમેજને લાંબી કરી લઈએ. ત્યારબાદ શરૂઆતમાં એને ઓકે કરી લેવાનું છે. ત્યારબાદ ફરીથી લેયરમાં જઈશું, લેયરમાં ગયા બાદ મીડિયામાં જવાનું છે. મીડિયામાં ગયા બાદ દોસ્તો હું જે એક પડછાયાવાળી એક ઇમેજ છે પીએનજી બનાવેલી તેને હું અહીંયા લઈ લઉં છું, કે જેનાથી આપણને રિયલ લાગશે આપણી આ ઇમેજ. ઠીક છે દોસ્તો, તમે જોઈ લો આ એક પડછાયો છે. તો હવે દોસ્તો સૌથી પહેલાં શું કરીશું આપણે, અહીંયા તમે નીચે જશો એટલે તમને આ એક ઓપ્શન જોવા મળશે એડજસ્ટમેન્ટ, અને ત્યાં દોસ્તો જે કોન્ટ્રાસ્ટ છે તેને થોડો ફૂલ કરશો એટલે તે વધારે ઘાટો તમારો પડછાયો દેખાશે. ત્યારબાદ દોસ્તો તે તમારો જે પડછાયો રહ્યો દોસ્તો તમે જોઈ લો તેને આ રીતે અહીંયા નીચે લાવી દેવાનો, એટલે અહીંયા સુધી લાવી દેવાનો. ત્યારબાદ શું કરવાનું, આપણે જેટલું સ્ટેટસ લાંબુ છે તેટલું ખેંચીને તેને લાંબુ કરી લેવાનું. ઠીક છે દોસ્તો, ત્યારબાદ શરૂઆતમાં જવાનું, ઓકે કરી લેવાનું અને ત્યારબાદ આપણી જે ઇમેજ છે આપણી ઇમેજ તેને સિલેક્ટ કરી અહીંયા 3 ડોટ્સ ઉપર ક્લિક કરવાનું અને તેને જે બી ટુ ફ્રન્ટ લખેલું છે તેના પર ક્લિક કરી લેવાનું. એટલે તમે દોસ્તો જુઓ તમારો પડછાયો તેની નીચે તમને દેખાશે. હવે દોસ્તો આપણે આપણા શંકર ભગવાનનો મહાદેવનો જે હાથ છે તેને આપણે લેવાનો છે. તો તેના માટે ફરીથી લેયરમાં જઈશું, લેયરમાં ગયા બાદ મીડિયામાં જવાનું છે. મીડિયામાં ગયા બાદ દોસ્તો આપણે તેની પીએનજી બનાવેલી છે તે પીએનજી આપણે લેવાની છે. તો દોસ્તો મેં તમને પહેલાં પણ કીધું, કારણ કે હું જે મટીરિયલનો યુઝ કરવાનો છું તે બધા જની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદરથી મળી જશે. દોસ્તો તમે જો મેં આ જે હેન્ડ છે શંકર ભગવાનનો તે મેં લઈ લીધો છે, તેને દોસ્તો આ રીતે થોડો મોટો કરીશ, તમે જોઈ શકશો દોસ્તો. અને તેને આપણે દોસ્તો આ રીતે અહીંયા આટલે સુધી રાખવાનો છે, ઉપર વ્યવસ્થિત રીતે દેખાવો જોઈએ આ રીતે આપણે તેને લઈ લેવાનો છે. અહીંયા જોઈ લો દોસ્તો. ત્યારબાદ આપણે તેને આપણું સ્ટેટસ જેટલું લાંબુ છે તેટલું ખેંચીને લાંબુ કરી લેવાનું છે. ત્યારબાદ શરૂઆતમાં આવી જઈશું. શરૂઆતમાં આવ્યા બાદ દોસ્તો તમને જુઓ અહીંયા એક ચાવીવાળું નિશાન દેખાતું હશે, તો તેના પર તમારે ક્લિક કરી લેવાનું છે. ત્યાં ક્લિક કરીને દોસ્તો થોડા આપણે આગળ જવાનું છે. આ રીતે ત્યાં ફરીથી શું કરીશું, આપણે આપણો જે હેન્ડ છે શંકર ભગવાનનો તેને તમે દોસ્તો જુઓ, હું તેને થોડો આ રીતે ઊંચો કરીશ. દોસ્તો આમાં એવું છે કે લેયર થોડા વધારે થઈ ગયા છે એટલે થોડું સિલેક્ટ કરવામાં થોડી તકલીફ થાય, પરંતુ આપણે હેન્ડને થોડો આ રીતે વાળવાનો છે. તમે દોસ્તો જોઈ લો આટલો. ઠીક છે દોસ્તો. ત્યારબાદ ફરીથી થોડા આપણે આગળ જવાનું છે આ રીતે, અને ફરીથી આપણે તે હેન્ડને સીધો કરી લેવાનો છે આ રીતે. તમે દોસ્તો જોઈ લો, અને તેને પણ આ રીતે ત્યાં જ રાખવાનો છે આ રીતે વ્યવસ્થિત રીતે. તમે દોસ્તો જોઈ લો આવી રીતે ઠેક સુધી આપણે લઈ લેવાનો છે. થોડીક વાર નીચે લઈ જવાનો હાથને, ત્યારબાદ ફરીથી આપણે તેને ઉપર લઈ લેવાનો. તમે દોસ્તો જુઓ અને ફરીથી અહીં નીચે લઈ રહ્યો છું, થોડો ત્રાસો કરવાનો આ રીતે એમ. તમે દોસ્તો જોઈ લો થઈ ગયું. ત્યારબાદ થોડા ફરીથી આગળ જઈશું એટલે, અને ફરીથી આપણે હેન્ડને સીધો કરી લઈશું. એટલે આપણે જે કી લીધી છે તે દોસ્તો તમે જુઓ તેને હાથે હાથે તેના પોઈન્ટ થતા જશે. તમે દોસ્તો જોઈ લો તેના પોઈન્ટ થતા જશે. આ રીતે તમારે ઠેક સુધી કરી લેવાનું છે. ઠીક છે દોસ્તો. પછી હું તમને પ્લે કરીને બતાવું કે તે કેવી રીતનું રિએક્ટ થશે. દોસ્તો મેં ઠેક સુધી કી લગાવી લીધી છે, તમે જોઈ શકશો. હવે આપણે તેને એક વખત પ્લે કરી લઈએ તો તમને દોસ્તો ખબર પડશે કે આપણે હેન્ડ કેવી રીતે રિએક્ટ થાય છે. તમે દોસ્તો જોઈ લો આ રીતે હેન્ડ એની જાતે જાતે રિએક્ટ થશે. તમે દોસ્તો જોઈ લો હલનચલન કેવું વ્યવસ્થિત થઈ રહ્યું છે દોસ્તો, કેટલું સુંદર લાગી રહ્યું છે તમે જોઈ શકો છો. હવે દોસ્તો આની અંદર આપણે જે લાઇટરનો પ્રકાશ હતો તેને લેવાનો છે. તો તેના માટે શું કરવાનું છે, લેયરમાં જવાનું છે. લેયરમાં ગયા બાદ દોસ્તો તમે જુઓ તમને આ દેખાશે ઓવરલે જે સ્ટીકર લખેલા છે તેના પર આપણે ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ દોસ્તો તમે નીચે જો ગેટ મોર લખેલું છે ત્યાં તમારે ક્લિક કરીને દોસ્તો એક અંડર ધ સ્પોટલાઇટ એક ઇફેક્ટ છે તેને ડાઉનલોડ કરી લેવાનું છે સ્ટીકર તરીકે. ઠીક છે દોસ્તો, તમે ગોતશો તેની અંદર આ ગેટ મોરની અંદર તરત મળી જશે. તમારો નેટ ચાલુ હોવું જોઈએ. તો તેના પર દોસ્તો હું ક્લિક કરી રહ્યો છું. ત્યારબાદ દોસ્તો તમે જુઓ તમે અહીંયા જે તમને લાસ્ટમાં દેખાય છે લાઇટ તેને આપણે લઈ લેવાની છે. તેને લીધા બાદ દોસ્તો તમે જુઓ તેને પણ આપણે ખેંચી અને આપણું સ્ટેટસ જેટલું લાંબુ છે તેટલી લાંબી કરી લેવાની છે આ રીતે. તમે દોસ્તો જોઈ લો ઠીક છે. ત્યારબાદ શરૂઆતમાં જવાનું છે. ત્યારબાદ દોસ્તો તેને આ રીતે ફેરવી અને તમે દોસ્તો જુઓ આપણે જે શંકર ભગવાનનો હાથની વચ્ચે તમને ઓમ દેખાય છે ત્યાં દોસ્તો આ રીતે વ્યવસ્થિત રીતે તેને સેટ કરી લેવાની છે આ રીતે. તમે જોઈ લો.
હવે દોસ્તો ફરીથી આપણે શું કરવાનું છે, આપણે જે કી દેખાય છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ત્યાં ક્લિક કર્યા બાદ દોસ્તો થોડા આગળ જવાનું છે અને હેન્ડ જે રીતે રિએક્ટ કરે તે રીતે દોસ્તો આપણે તે લાઇટને સેટ કરવાની છે. આ રીતે તમે દોસ્તો જોઈ લો. ત્યારબાદ થોડા આગળ જવાનું છે. ફરીથી હાથ સીધો થઈ જાય તો આપણે તેને લાઇટને ફરીથી થોડી સીધી કરી લેવાની છે આ રીતે, અને વળી પાછી આ રીતે વ્યવસ્થિત રીતે સેન્ટરમાં લઈ લેવાની છે. પછી થોડા આગળ જવાનું, ફરીથી હાથ નીચો આવે તો તેને ફરીથી દોસ્તો આ રીતે ગોઠવી લેવાની છે. ત્યારબાદ ફરીથી આગળ જવાનું, ત્યારબાદ ફરીથી હાથ આગળ આવે તો આ રીતે વ્યવસ્થિત રીતે ગોઠવતા જવાનું છે ઠેકો ઠેક સુધી દોસ્તો, જ્યાં સુધી આપણે હેન્ડ જે રીતે હલનચલન કરે ત્યાં સુધી તેને ગોઠવતા જવાનું છે દોસ્તો. તમે જોઈ લો આ રીતે. ઠીક છે, તો ઠેક સુધી આ રીતે ગોઠવી લઉં, ત્યારબાદ તમને આગળ સમજાવું. તો દોસ્તો મેં ઠેક સુધી કી લગાવી લીધી છે, તમે જોઈ શકશો. હવે દોસ્તો આપણે તેને પ્લે કરીએ એક વખત, તમે દોસ્તો જુઓ એટલે આ રીતે તે વ્યવસ્થિત રીતે દેખાશે. તમે જોઈ લો કેટલું સુંદર લાગી રહ્યું છે, તમે જોઈ શકશો. ઠીક છે, હવે આપણે જે લાઇટ લીધી દોસ્તો તેને અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે. સિલેક્ટ કર્યા બાદ દોસ્તો તમે જુઓ, તમને અહીંયા દેખાશે સૌથી પહેલું જે છે એ એનિમેશન, એનિમેશનમાં જવાનું છે. ત્યારબાદ દોસ્તો તમે નીચે જશો, આ રીતે નીચે જશો એટલે તમને દોસ્તો તમે જુઓ અહીંયાથી એક ઓપ્શન તમને મળશે વાઇપ ડાઉન. તમે દોસ્તો જો તમને જે વાઇપ ડાઉનનું અહીં આગળ નિશાન દેખાઈ રહ્યું છે તેના પર તમારે ક્લિક કરી લેવાનું છે. એટલે દોસ્તો તમે જો આ રીતે પ્રકાશ આવશે અને તે ખૂબ જ સુંદર લાગશે. ઠીક છે દોસ્તો, તેને ઓકે કરી લો અને ત્યારબાદ તમને એક વખત પ્લે કરીને બતાવો. તમે દોસ્તો જો આ રીતે પ્રકાશ આપણે પર આવતો લાગશે. કેટલો સુંદર અને જોરદાર લાગી રહ્યું છે આ સ્ટેટસ, તમે અહીંયા જોઈ લો દોસ્તો. ઠીક છે, આ રીતે તમારે ક્રિએટ કરવાનું છે. અને તો દોસ્તો લાગી રહ્યું છે ને ખૂબ જ સુંદર. તો હવે દોસ્તો આપણે એક આમાં હજી એક રેનવાળી એટલે કે વરસાદવાળી ઇફેક્ટને એડ કરવાની છે. તો તેના માટે તો દોસ્તો આપણે જઈશું લેયરમાં ગયા બાદ ઓવરલે જે લખેલું છે દોસ્તો સ્ટીકર, તેની અંદર જવાનું છે. અને ત્યારબાદ દોસ્તો તમને જો અહીં લખ્યું છે ગેટ મોર, ત્યાંથી તમારે ક્લિક કરી અને રેન ડેઝ નામની એક ઇફેક્ટ છે તેને ડાઉનલોડ કરી લેવાની છે. ત્યારબાદ તેમાં જે સૌથી પહેલી ઇફેક્ટ છે તેને અહીંયાથી લઈ લેવાની છે. ત્યારબાદ દોસ્તો અહીંયાથી કરી દેવાનું છે ઓકે, અને જે આપણે રેન ઇફેક્ટ લીધી તેને દોસ્તો ખેંચી અને આપણે આપણું સ્ટેટસ જેટલું લાંબુ છે તેટલું લાંબુ કરી લેવાનું છે, કે જેથી કરીને આપણે એમાં ખૂબ જ સારી એવી રેન ઇફેક્ટ જોવા મળશે. તો દોસ્તો તમને હું પ્લે કરીને બતાવું, આની અંદર વરસાદ પણ પડતો સરસ મજાનો દેખાશે અને આપણે એને ઇફેક્ટ પણ વ્યવસ્થિત રીતે સેટ થઈ ગઈ છે. હવે દોસ્તો આની અંદર આપણે એક સરસ મજાનું મહાદેવનું સોંગ લઈ લેવાનું છે અને ત્યારબાદ આપણે સ્ટેટસને એક્સપોર્ટ કરી લેવાનું છે. તો સોંગ લેવા માટે ઓડિયોમાં જઈને સોંગ લઈ લઈશું અને ત્યારબાદ દોસ્તો તમે જો જે એક્સપોર્ટનું નિશાન છે ત્યાં ક્લિક કરીને આપણે તેને એક્સપોર્ટ કરી લેવાનું છે. ઠીક છે દોસ્તો, તો ઝડપથી આપણે તેને એક્સપોર્ટ કરી લઈશું અને ત્યારબાદ આપણે તેને જ્યાં યોગ્ય લાગે ત્યાં તેને અપલોડ કરી શકીએ છીએ. જો દોસ્તો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવે તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો. તમારો કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ કરજો. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, સી યુ, ટાટા.